तो राजपुर में जो फेमस वड़ा पाव खावा हो तो एक बार पटेल ना वड़ा पाव जरूर खाओ। ओके, थैंक यू। બહુ સ્વાદિષ્ટ વડાપાવ મળે છે અને દરરોજ ટ્યુશનમાંથી છૂટ્યા પછી હું વડાપાવ ખાવા આવું છું। થેન્ક યુ। કેમ છો ફ્રેન્ડ્સ, હું છું જીમિત સોની રાજકોટથી ને આજે આવી ગયો છે ભાઈ રાજકોટના ભક્તિનગર સર્કલ પાસે। અહીંયા સરસ મજાના વડાપાવ મળે છે, પટેલ વડાપાવ ફ્રેન્ડ્સ। તો આપણે અહીંયા વડાપાવ ટેસ્ટ કરશું ને અહીંયા વડાપાવની ખાસિયત એ છે કે અહીંયા ચિપ્સ ને ભજીયાનો ટેસ્ટ પણ બહુ સારો છે અને સાથે આપવામાં આવે છે। એકવાર વડાપાવ તમે લેશો, બે વાર તમને સાથે આપવામાં આવશે ચિપ્સ અને વડાપાવ, ચિપ્સ અને ભજીયા। તો ચાલો અહીંયા ફ્રેન્ડ્સ આપણે ટેસ્ટ કરીને કેવો છે ટેસ્ટ તમને જણાવશું। ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ। Step 1, wake up early, gonna rise with the sun. Step 2, get some food in you. Step 3, think real hard about what you wanna be. Step 4, everybody just do your thing. Wake up, today's gonna be a good day. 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 Yo, set your affirmations, aspirations. I got shit to do, the aftermath of preparation. Good food. આપણે વડાપાવમાં આપણે કઈ રીતનું છે કોન્સેપ્ટ, કઈ રીતનું છે આપણે વડાપાવમાં કોન્સેપ્ટ પહેલેથી એ રીતનો રાખ્યો છે કે ભાઈ મોટા હોય, કોઈ તીખું ખાઈ શકતા હોય, કોઈ તીખું ન ખાય તો નાના છોકરા આવે તો આપણે બધા પાસેથી પહેલા આપણે 25 લેતા, હવે પહેલી તારીખથી આપણે 30 કર્યા છે, 1/9 થી। હવે બધા પાસેથી આપણે 30 રૂપિયા લેવાના। એના કરતા કોઈ નાના છોકરા હોય મરચા ન ખાઈ શકે તો આપણે એને ચિપ્સ પ્રોવાઈડ કરી છે। બરાબર। આપણે મરચા ને ચિપ્સ બે લિમિટેડ આપી છે, 2 વાર જ આપી છે, એવું અનલિમિટેડ નથી આપતા, 2 વાર જ આપી છે। બરાબર। પણ શું છે કે ભાઈ છોકરા હોય તો એ ચિપ્સ ખાઈ શકે, મોટા હોય તો મરચા ખાઈ શકે, એ આપણે પ્રોવાઈડ કરી છે। બરાબર। એટલે 30 રૂપિયા એક વડાપાવના ચિપ્સ ને મરચા બે વાર મળે, બે વાર લઈ આપી અને બીજી વાર લઈ શકે, બરાબર। ઓકે। અને આપણે એડ્રેસ એનું જણાવી દેશો પાક્કું, એટલે કોઈ આપણે પાક્કું એડ્રેસ માં ભક્તિનગર સર્કલ, મેઘાણી રંગ ભવન ની એક્ઝેક્ટ સામે અને ગીતા મંદિર ની પાછળ ભક્તિનગર સર્કલ હોકર ઝોન આવેલું છે। હોકર ઝોન માં અંદર આવે પટેલ વડાપાવ। ખાવ ગલી કહેવાય ને? ખાવ ગલી જૂની ને જાણીતી, ઓકે, જાણીતી જગ્યા છે। કેટલા વર્ષ? 40 વર્ષ જેવું આ જગ્યા ને થયું, ખાવ ગલી તરીકે ઓળખાય છે। મારે આ જગ્યા ઉપર 7 વર્ષ થયા। તમારે 7 વર્ષ છે? આપણે એનો શું ટાઈમિંગ છે? આપણે એનું ટાઈમિંગ 4:15 ચાલુ થઈ જાય
અને આમ 10:30 વાગ્યાનો ટાઈમિંગ છે, પણ ક્યારેક માલ પૂરો થઈ જાય તો વહેલી બંધ થઈ જાય, નકર 10:30 સુધી હોય. અને ડેઈલી ચાલુ જ હોય કે કોઈ દિવસ રજા હોય? ના, ક્યારેક પ્રસંગોપાત ક્યાંક બહાર જવાનું હોય તો રજા હોય. એના માટે આપણે વોટ્સઅપમાં એક ગ્રુપ બનાવેલું છે કે એમાં ડેઈલી આપણે મેસેજ નાખી દઈએ કે રેગ્યુલર કસ્ટમર હોય એ હેરાન ન થાય એના માટે કે ભાઈ આજે રેકડી ચાલુ છે, એ રીતે મેસેજ હોય જાય. રેકડી ચાલુ થાય એનો મેસેજ આવી જાય, રેકડી બંધ થાય એનો મેસેજ આવી જાય. અચ્છા, અને કોઈને વોટ્સઅપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો એ કયો નંબર છે તમારો? કે જે મારો 798 45 43 342 નંબર ઉપર હાઈ કરીને મેસેજ કરે એટલે એમાં હું લિંક મોકલી દઉં. લિંકમાં જોઈન્ટ થઈ જાય એટલે ગ્રુપમાં એડ થઈ જાય. બેનો હું અહીંયા પેલા છેલ્લા 2 મહિનાથી આ પટેલ વડાપાવમાં આવું છું અને ટ્યુશન માંથી છૂટ્યા પછી હું વડાપાવ ખાવા આવું છું. થેન્ક યુ. લગભગ 1-1.5 વર્ષથી આવી છું. અચ્છા, કેવો લાગે ટેસ્ટ એનો? ટેસ્ટ બહુ સારો છે અને સ્વાદ પણ સારો આવે છે, અને ચિપ્સ પ્રોવાઈડ કરે છે, એ બહુ સારી વસ્તુ છે. ઓકે, તો આવા જેવું છે ને કોઈને આવવું હોય તો? અરે જરૂર, કોઈને ચોક્કસ રાજકોટમાં જો ફેમસ વડાપાવ ખાવા હોય તો એકવાર પટેલના વડાપાવ જરૂર ખાઓ. ઓકે, થેન્ક યુ. સ્કૂલ ચાલુ થઈ ત્યારના અમે આવી અને કેવો લાગે ટેસ્ટ? કેવો લાગે? બહુ સરસ છે ટેસ્ટ. રેગ્યુલર આવો છો? હા, રેગ્યુલર. હવે આપણે ટેસ્ટ કરશું. જો થોડો ટેસ્ટ તો મેં કરી લીધો હતો, પણ વિડીયો નહોતો ઉતર્યો તો પાછું ઉતારી લઈએ આપણે તમારા માટે. થોડો સોસ લઈ લઈ. ચિપ્સ એકવાર સાથે આપશે અને બીજી વાર તમે લઈ શકશો. ભજીયામાં પણ એમ જ છે, હું ભજીયા ખાતો નથી. તો ફ્રેન્ડ્સ, વડાપાવનો ટેસ્ટ તો બહુ સારો છે. તમે અહીંયા ખુદ આવીને ટેસ્ટ કરશો ને ભાઈ તમને ખબર પડશે કે એવો છે એનો ટેસ્ટ. તો આવા જ વિડીયો જોવા ફ્રેન્ડ્સ ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરીને આવજો. તમારા માટે નવા વિડીયો લેતા હોય ત્યાં સુધી આવજો.